હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ફરસી પૂરીની રેસીપી। મેંદાના લોટમાંથી તો ફરસી પૂરી ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું અને મેંદા કરતાં હેલ્ધી અને ટેસ્ટી પણ છે। તો ચાલો ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી ફરસી પૂરી કેવી રીતે બનાવવી તે જોઈએ। ફરસી પૂરી બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે। આપણે જે રોટલી બનાવીએ છીએ એ લોટ છે। તો મેં એક બાઉલ ભરીને અહીંયા લોટ લીધો છે। તમારે જે પ્રમાણે ફરસી પૂરી બનાવવી હોય એ પ્રમાણે લોટ લઈ શકો। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલો મરીનો ભૂકો, 1 ચમચી આખું જીરું। હવે મેં અહીંયા મોણ માટે 5 મોટી ચમચી જેટલું ગરમ તેલ લીધું છે। મેં અહીંયા તેલને હુંફાળું ગરમ કરી લીધેલું છે। આપણે અહીંયા ગરમ તેલ નાખવાનું છે મોણની અંદર, એટલે પૂરી છે એકદમ ફરસી બને। મોણને મિક્સ કરી લઈશું। ગરમ છે તેલ એટલે આપણે ચમચીથી પહેલાં મિક્સ કરી લઈશું। આ રીતે ગરમ તેલનું અથવા તો ગરમ ઘીનું મોણ આપવાથી પૂરી એકદમ ફરસી બને છે। મોણ મિક્સ થઈ ગયું છે। હવે હાથેથી બરાબર લોટને મસળી લઈશું। તો આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે આપણે લોટની અંદર। લોટ સાથે એકદમ સરસ મોણ મિક્સ થઈ ગયું છે, આ રીતનું મુઠ્ઠી પડતું। હવે લોટ બાંધી લઈશું। થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફરસી પૂરીનો લોટ છે એટલે ઢીલો ન થઈ જાય। જો લોટ ઢીલો થઈ જશે તો પૂરી છે ખાવામાં ક્રિસ્પી નહીં બને। એટલા માટે આપણે જરૂર પ્રમાણે પાણીનો ઉપયોગ કરીશું અહીંયા। લોટ બંધાઈ ગયો છે। આપણે ભાખરીનો લોટ બાંધીએ એ રીતનો કડક લોટ બાંધવાનો છે। તો હવે આપણે લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપેલો હતો, 10 મિનિટ જેવું થઈ ગયું છે। લોટને ફરીથી એકવાર મસળી લઈશું। લોટને મસળી લીધો છે। હવે પૂરી વણી લઈશું। તો આ રીતનો એક મોટો લુઓ લઈને પૂરી વણી લઈશું। આ રીતનો ગોળ લુઓ કરીને વણી લઈશું। જો અહીંયા તમારે નાની નાની પૂરી વણવી હોય તો તમે એ રીતે પણ વણી શકો। હું અહીંયા એક મોટી રોટલી વણી અને એની નાની નાની પૂરી બનાવવાની છું, એટલે ફટાફટ બને। પૂરીને વણવામાં આપણે અટામણનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે અહીંયા કડક લોટ રાખેલો છે। આ રીતની રોટલી વણાઈ ગઈ છે। થિકનેસ આપણે આ રીતની રાખીશું અને એક સરખી વણી લીધી છે। હવે આની નાની નાની પૂરી બનાવીશું। તો હવે આમાંથી નાની નાની પૂરી બનાવીશું। તો તેના માટે મેં અહીંયા ગ્લાસ લીધો છે, એનાથી આપણે નાની પૂરી બનાવી લઈશું। અહીંયા તમે કોઈ પણ વાટકી લઈ શકો। તો આ રીતે કટિંગ કરી લઈશું। હવે જે વધારાનો લોટ છે એ કાઢી લઈશું। બીજી પૂરી વણતી વખતે આપણે એનો ઉપયોગ કરીશું। તો આ રીતની એકદમ સરસ પૂરી તૈયાર થઈ ગઈ છે। હવે આમાં કાપા પાડી લઈશું, એટલે પૂરી છે એ ફૂલે નહીં। તો આ રીતે ચપ્પુની મદદથી કાપા પાડી લઈશું। આ રીતની પૂરી વણાઈ ગઈ છે। આ રીતે હવે બધી પૂરીને આપણે વણી લઈશું। હવે આ રીતે બધી પૂરી બનાવીને તરત જ આપણે તળી લઈશું।
તો મેં તેના માટે તેલ પણ ગરમ મૂકી દીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે પૂરીને તળી લઈશું. તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું. લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને પૂરીને આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. પૂરીને આપણે ક્રિસ્પી થવા દેવાની છે. પૂરી તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે કાઢી લઈશું. આ રીતે તેલ નિતારીને કાઢી લઈશું. આ રીતે બધી પૂરીને તળી લઈશું. પૂરી બધી તળાઈ ગઈ છે. તો એકદમ સરસ ઘઉંના લોટની ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે.